સરસ મજાનું મને તમને બનાગણ મળ્યું હોય, માં મહમાયા મેરીનું સાનિધ્ય હોય સાહેબ, એના ખોળાની માલિકા ઊંટ તેમ બધા ભેળા થઈને બેઠા હોય સાહેબ. કારણ 9 લાખ લોબડી વાળી, ભલહાર ભેળિયા વાળી, કરોડ કાટાળી, 52 વીર 64 જોગણી, હજારો હાથ વાળીને કંઈક દેવી ઢાળીને યાદ કરતા હોય સાહેબ. એ સાહેબ અમારા કવિ તો ના હોતી કે માં બોલીએ તા મોઢું ભરાઈ જાય, માં બોલીએ તા મોઢું ભરાઈ જાય, માં બોલીએ તા હૈયો હોવા મંડે, અને માં બોલીએ તો મારા તમારા હૃદયના તાળાનો કરી નાખે. એમાં મેલીનું પટાંગણ મળ્યું છે સાહેબ. ત્યારે બહુ લાંબી વાતો કરવાની હતી, જો માના નામનો જય જયનો કાર કરી પછી આપણે પ્રવીણભાઈ રાવલદેવને વિનંતી કરવી એમના શબ્દોનો શરૂઆત કરે. અહીંયા બેઠેલા ભાઈઓ બહેનો માતો વડીલો આપણે બધાને વિનંતી, માના નામનો જય જયનો કાર કરવો છે એટલે ભાવથી થઈ જાય બધાના બે આદુસા ભાવ. બોલી મેલડી ચામુંડા મહાકાળી મહાદકી, મોમાઈ મહાદકી, ભૂખરિયાળી મહાદકી, પંચના દેવની, સર્વેશ્વરાપુરા દાદાની, રામદેવ પીર મહારાજની, હનુમાનજી મહારાજની, ભગવાન ભોળિયાનાથની, ગજા ભૌમની. ઓમ નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ.
મેલડીનું સાનિધ્ય એકતાધામ અહીંયા અભિમાડીના આમંત્રણને માનતા મા ભગવતી મેલડીના આમંત્રણને માનતા પધારેલા સંતો મંતો ને એની સાથે જે સેવક સમુદાય બધાને એકવાર જોરદાર તાળીથી વધારો. આવી જાઓ માતાજીના બાણાધારી ભુવાને વિનંતી પધારો. શંકર દે પણ ઓલી ધનવતી નાગણીએ મારા પાતને નેણે નિરીખો. એ તું તો નવકુળ નાગનો મારા વીર ખેતલા ભાણે. હાલો મારા વીરા દિવાળી તણા. એ પણ હાલો મારી માળિયા વાળી મેલડી નો બનવા કેવા. એ તેજી ઓડા બાંધવા મારા વીર ખેતલા એકલો. મારો ખેતલા બાલુડો રાજા મારો વીરો વાસંગી એ રાજા
મામા કે દે પણ બાપ દુનિયાની માલપા આજે માતાજી માં ભગવતી મેલડીની અહીંથી નજર ઠેઠ કાઠિયાવાડમાં મંડાણી અમારા અહો ભાગ્ય કે અમારી વાણી પવિત્ર કરવા માટે એકતા ધામમાં મેલડીના સાનિધ્યની અંદર બધા પણ મેલડી કેવી છે યુટ્યુબ ઉપર મારા ઘણા બધા ભાગ છે ને એક ભાગની અંદર હું બોલ્યો છું કે મેલડી કરે એવું કોઈ નો કરે ને મેલડી આપે એવું કોઈ નો આપે આપ બધા જે એક માળાના મોતી બનીને એકતા ધામ મેલડીની જે માળા બનીને આવો ને સાહેબ એના માટે ખાસ કહું છું એ આપશે થોડુંક મોડું પણ આ એકતા ધામ વાળી મેલડી મોડું નહીં આપે છે હા આપશે થોડુંક મોડું શું કામ મેલડી થી જે નજીક ગયા ને એને એકવાર મેલડીએ એને તપાસી લીધા છે કે આ મારા માર્ગ ઉપર કેટલાક દી આમનામ હાલ્યો આવે પણ મામા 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 કરતા જો એકવાર આ પગથિયા ચડી જાઓ અરે છોડો સાહેબ દુનિયા એમ કે મેલડી એટલે મેલું દેરું મેલડી છે ને મેલડી ને મેલી કે મારી પાસે લાવજો છે મેલડી મેલી નથી પણ મેલા ને પગથિયું નો ચડવા દે ઈ મારી એકતા ધામ વાળી ધામવાળી તારે વધારો હોય નહીં મારી રૂપિયા વાળાના કેસ મારી મેલડી હાઈકોર્ટ સુધી મારી જેવા ગરીબના કેસ મારી એકતા ધામવાળી મેલડી તારી કોર્ટમાં હો રૂડિયા ડાઢાલ ની મેલડી હો બાપ માં વ્યાજ કુળમાં પૂંજાવ છું યહો માં પર મારા વેઠડા છે રૂડિયા ડાઢાલ ની મેલડી બોલું બાપ વાહ વાહ જેને જેને દુનિયાની માલમાં મેલડીનો ભેટો થઈ ગયો મિત્ર જેને મેલડીને ઓળખી લીધી ને સાહેબ અને હું તો આમાં જેટલા મેલડીને માનવા વાળા જો કે આ બેઠા બધા મેલડીને માનતા હોય તો જ આવ્યા હોય કોઈ એમ કહેતા હોય ને તમને કદાચ બીવરાવવા માટે જો કે અભિમાની બેઠા છે મારે મારા મોઢેથી બહુ મોટી વાત ન કરાય કોઈ દુનિયાની માલપા તવંગલનો દીકરો એમ કે મારી પાસે 84 નું ખાતું તને આમ કરી નાખું તારા ઘર માથે નાખું તારો ધંધો બાંધી લઉં કોઈ એમ કે મારી પાસે 84 નું ખાતું તો એને છાતી આમ ખુલ્લી બટન કરીને એમ કેજો તારી પાસે 84 છે ને મારી પાસે એકતા ધામ વાળી 85 નું ખાતું બધે આપણી યારે માડી ન હોય
અત્યારે તમારી યારે બધાય આવા મિત્ર રાવણદેવ નો હોય, કોઈ આવા ભુવા નો હોય, પણ તમને સાથી ઠોકીને કહું છું, જો મેરડી માથે ભરવો હોય ને, કોઈ આમ મુઠ્ઠી ભરીને અડદના દાણા તમારી માથે નાખે ને, એટલે કાંઈ ન કરતા, એની હારે બાંધતા નહીં, નીચે નમીને એક ચપટી ધૂળ લઈને એમ કહેજો કે એ મારી એકતા ધામ વાળી, અમે નહીં, પણ જો રાજના એકના ટકોરે હબીબ માડીએ જો તને હકનો હવન કર્યો હોય, એ તો આવજે, એક ચપટી ધૂળ નાખો, જો પસાડી નો મારી નાખે તો મેરડી દાઢાળની મેલડી બાપુ જમા જમા નામને દીની મત થઈ દાઢી વાળો મારા ફળાને બાપ. કોઈ જોવા આવતું હોય, કોઈ જોવા આવતું હોય, કોઈ જાણવા આવતું હોય, કે આવડા એકતા ધામમાં બધા ભેગા મળીને કરે, કોઈ એવું જાણવા આવતું, કોઈ જોવા આવતું, જોવાને જાણવા વાળાને કહેજો તારા પેટમાં પડ્યું હોય ને સાહેબ, હે પગથિયા ચડીને અમારી એકતા ધામ વાળી મારી જગત જનુની મેલડીના ખોળાની માલપા તારો પગ પડે અને તે કાલ ખાધેલું જો આજ ન કહી દે તો મારી હબીબ માડીની તું માવતર સોય મારું, અમે બાળું માં તમારા. તું માવતર સોય મારું, અમે બાળું માં તમારા. હોય કે મારે તને પૂજવાની, જગત માને નો માને મારે તને માનવાની મેલડી તારી ભક્તિ તું માવતર સોય મારું, અમે બાળું માં તમારા. મારી નો ધારાનો મેલડી ના
મારી ડગલે પગલે મારી મેલડી અમે જો તારું ભજન કર્યું હોય દેવી અને સાહેબ જેટલા મેલડી થી નજીક ગયા ને સાહેબ જેટલા મેલડી થી નજીક અને સાહેબ જેટલા મેલડી થી નજીક ગયા ને મિત્ર એને દુનિયાએ એક દી ગાંડા કીધા છે હવે આનું છટકી ગયું છે હા? એમાં હબીબ માળીએ ભેગા આવી ગયા પરિવારે કીધું હોય સગાવાલાએ કીધું હોય હવે આનું છટકી ગયું છે પણ મેલડી કે દુનિયા તને ગમે એટલા ટકોરા મારે પણ તો તારું એ કઈ ગમનનું રૂવાડું ફરકે નહીં અને મારો બનીને બેહી જા એ દુનિયા તને ગાંડો કે એને જો એકવાર ગાંડા કરીને તારી પાસે ન લાવું તોય મેલડી નહીં જો કે રાવણદેવ દુનિયામાં મેલડી છે ને જાજો નહીં પણ એકતા ધામમાં મેલડી બેઠી છે દુનિયાના છેડે તમે જાઓ અરે સમુદ્રની વચ્ચે ઘણા એમ કે કઈ સ્વયંભૂ ભગવાન શિવ છે કોઈ પહાડ ફાડીને મંદિર કર્યું હોય કોઈ એમ કે કઈ સ્વયંભૂ શિવ છે તો એને એટલું કેજો બાપ તો સ્વયંભૂ હોય પણ જગતની માલિપા એકવાર એકતા ધામમાં આવી અમારી માં સ્વયંભૂ મેલડી બેઠી અને મેલડી હું કાયમ શું કામ કહું છું જે મારું બનાવેલું સૂત્ર છે કોઈ નો કરે એવું મેલડી કરે કોઈ નો આપે એવું મેલડી આજનો દાખલો દેવ આજનો પ્રોગ્રામ મારો બંધ રહે તું અહીં આવી જ ન હવે શું કામ ન આવી હવે બોલેરો ગાડી મારો દીકરો મારા દીકરાની વહુ એક એની નાની ઢીંગલી બીજા એના મિત્ર 9 જણા કબરાવ જતા હતા મોંગલધામ દર્શન કરવા અંજાર અને ભુજની વચ્ચે આગળ લક્ઝરી પાછળ ટોરસ ને વચ્ચે બોલેરો આવી ગઈ બોલેરો ગાડી તો આખું પડીકું થઈ ગઈ આખી લોટ થઈ ગઈ પણ 9 માંથી એકેયને નાકોરી નથી ફૂટવા દીધી ઈ અહીં બેઠી છે આ આજનો મારા ઘરનો દાખલો છે કદાચ મારો દીકરો દીકરાનો વિયા ગયા હોત તો હું અહીં ન આવી શકે પણ અહીં બેઠી અને ખબર છે કે મારા નામનું વાયક અને મારી કંકોત્રીમાં એનો ફોટો મેક્યો છે તો એને ઓરસિયાળું આહોડું પડે ને એ તો સમજો એકતા ધામમાં મેલડી
એકતા ધામમાં મેલડી હાસને સુરાનરને કોણ શીખવે શીખવે સુરાનરને કોણ શીખવે નરને સર્વાની રીત પડકાર્યા બાપા સુરવીર પાસા પડેલો એને રણે ઈ ચડવાની રહી આય બજરંગી રામ રોવે લક્ષ્મણ રીજવે તમે કા રોવો છો જગતના તારણા અહીંયા જોકે એકતા ધામની અંદર મારા દાદા બજરંગીનું સ્થાનક તો હોય જ છે અને એની હાજરી થઈ છે માં મેલડીનો હુકમ થયો છે બળ્યો છો તો અંજનીનો જાયો વીર હનુમાનજી જ્યારે આવ્યા હોય રામ રોવે લક્ષ્મણ રીજવે તમે કા રોવો છો જગતના તારણા એ પણ એક નતો રોતો યા વનનો વાનરો જોકે આપ બધા એ વાતથી પરિચિત છો માતા જાનકીનું હરણ લંકાનો રાજા રાવણ કરી ગયો અને જાનકીના વિયોગની અંદર રામચંદ્ર ભગવાન જ્યારે રોવા બેઠા લક્ષ્મણ રીઝવે છે હે જગતના તારણહાર તમે આમ રોશો તો દુનિયા ત્યારે રામે કીધું કે લક્ષ્મણ ઈ તો જેને વાગે એને ખબર છે રામ રોવે લક્ષ્મણ રોવા માંડ્યા બધી વાનર સેનાથી રોવા માંડી પણ એક હનુમાનજી પથ્થરની શિલા ઉપર બેઠા બેઠા દાંત કાઢે છે એટલે બધા વાનરની નજર ગઈ કે હમણાં પ્રભુ ખીજાય છે પ્રભુ એને કઈક દંડ દે છે આ બધાય રોવે એક હનુમાનજી એક દાંત કાઢે એટલે કોઈએ બાજુમાં જઈને કીધું કે એ હનુમાન તમને શરમ આવવી પડે પ્રભુ રોવે લક્ષ્મણ રોવે બધાય રોવે તમે કેમ દાંત કાઢો છો ત્યારે હનુમાનજીએ કીધું હું દાંત એના માટે કાઢું છું સીતાજીને ગમે લઈ ગયા હોય હું જાણતો નથી પણ એકવાર મારા બાપને કહી દે સાનો રહીને મને હુકમ કરે એ દુનિયાના 4 શેડાની માલમાં ગમે ત્યાં હોય તો જાનકીને લાવવું નહીં તો તું અંજનીનો જાયો નહીં એમાં દાંત કાઢું ત્યારે જય હનુમાન જ્ઞાન ગુણ સાગર જય કપિયતિ હું રોગ ઉધાર રામ દૂત અનલિત વન ધામ અગ્નિ પુત્ર પવન સુધરા જય બજરંગી કંચન થાળ પુરાગ સુખેછા કાનન કુંડલ ઉત્તરેછા અરે ભાઈ જો કે આપ બધા બેઠા છો હનુમાનજીને માનતા બે હાથને ઊંચા કરો છો એટલે મને ખબર પડે કે આમાં કોઈ હનુમાનજીના વિરોધી હોય આ બે હાથને દેવ ઊંચા રાખ તાળી પાડવાની શું કામ દુનિયા ચલે ના મેરે રામ કે બિના રામ ના ચલે હનુમાન કે બિના આખી દુનિયા ચલે ના મેરે રામ કે બિના રામ ના ચલે હનુમાન के बिना अभी दुनिया चले ना मेरे राम के बिना राम ना चले हनुमान के बिना
હનુમાનજી મહારાજ રમતિયાળ દેવી મારી કાળકા તન મનાવો મારી પાવેથી અગદી કર્યા મારી ગઢ પાવાની દેવી પર્યા ધરતી મંડી ગઈ મારી પાવાની દેવી મારી જેથી ધ્રુજવા પણ આવીને મારી હબીબ માળીની બાળ ભક્તિની દેવી કરુણા કરીને મારી ગઢ પાવાની કાળકા મારી કાળકા તારા બોલ યજ્ઞી પરમેશ્વર થી પાછા પડે નહીં દેવી છે મારી એકતા ધામની ખબર જોગણી મારી કાળકા જોજે મારી બોલીને મારી ગઢ પાવાની દેવી બીજું બોલતી નહીં હબીબ માડીના જીભાનમાંથી નીકળેલા શબ્દને ભોયે પડવા દેતી નહીં મારી ગઢ પાવાની દેવી લાવો લાવો મારી કાળકા બહે કોઈ દુખિયું લાવો કરીને નો પી જાવ તો મને પાવાની જેવી કાળકાને કોઈ માને નહીં દેવી કે ભાગ્યને બે ભરવાનો દાવ એ કોઈ લાગ્યો હવે તો એને લેવા દવ નહીં મારી કાળકા કેલા
જમા જમા ખમા બાપ આમાં મારી વસ્તીને ખમા બાપ ખમા. આજ બોલી બીજું ના બોલું બાપ. કદાચ આ ડુંગરા પર કોઈ આંગણે આવ્યો અને કદાચ આંગણે રોતો આવ્યો અને જો હસતો આ જે પરચા છે પ્રમાણ છે આજ માતાના ગુણ ગાવા નવલો આજ મારો માંડવો થાય બાપ મેરડીનો માંડવો થાય. જમા કદાચ આ ડુંગરા પર પહેલો તો નહીં પણ કદાચ વાપીમાં પહેલો થયો બાપ. અને આજ આ તારો માંડવો બટા હું મારા રામને ચોપડે લખી લો બાપા. કમા કમા બાપ કમા. જમા જમા કદાચ આ ડુંગરાથી આ રોડથી કદાચ કોઈ પસાર થતું હોય અને કદાચ એને સામે લમણો કરે અને આંગળી સીધે અને જો પહોંચાની ખબર ના લઈ લીધું મેળવી નહીં કાલ કાઢે કમા. મારી ઝીણી ઝીણી ગુગળીઓની રમનારી મારી એકતા ધામની કાળી નાગણી એ મારી કુડા કડિયાની કાળી નાગણી મારી મેલડી તને મનાવું. તને ઓછિયાળા યાહુડા ગમે નહીં દેવી એ મારી એકતા ધામની કાળી નાગણી મારી ગઢ પાવાની દેવી તને વાળી જા. કોણ તને જગાડે કોણ કરે દુખીઓ પોકા એ જાગ જાગ મારી રાણી મંગળાના પોકારની દેવી મારી ગઢ પાવાની દેવી મારી નવનાથના ધૂળાની દેવી